નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિજય નાકિયા સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશનો લેક્ચર નંબર 11 માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ પ્રેઝન્ટ કે વર્તમાનમાં કોઈ પણ પ્રકારની વાતોચીતો કરવી હોય તો કેમ કરવી એ જોઈ ગયા. ભૂતકાળમાં કોઈ ક્રિયા કેવી રીતના થઈ હતી એ દર્શાવી હોય તો એ પણ જોઈ ગયા. હું ઘરે જાઉં છું તો વર્તમાન કાળ આઈ ગો ટુ સ્કૂલ. હું ઘરે ગયો I went to home. બટ હવે એક પ્રશ્ન એ છે કે ભાઈ ભવિષ્યની કોઈ પણ પ્રકારની ક્રિયા દર્શાવી હોય તો એ કેવી રીતે વાક્ય બનાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ તમામ પ્રકાર એટલે કે વર્તમાન, ભૂતકાળ, ભવિષ્ય એ બધું પૂરું થઈ જશે. ખાસ તો એ કે તમે હજી આગળના જે આના પહેલાના 10 લેક્ચર છે એ નથી જોયા તો પહેલા એ જોઈ લ્યો. ક્યાંય ગોતવા નથી જવાનું, આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાશો એટલે બધી લિંક છે. લેક્ચર 1, લેક્ચર 2, લેક્ચર 3, લેક્ચર 4 બધા ફટાફટ જોવા માંડો. અને ખાસ તો એ કે જો ન મળે તો આપણી પ્લેલિસ્ટમાં વયું જવાનું. પ્લેલિસ્ટમાં જાશો ને એટલે સ્પોકન ઇંગ્લિશ એવું લખેલું છે આખું, એવી રીતના એમાં આપેલું જ છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તો એ કે આપણે સ્પોકન લાઈવ પણ મારી સાથે તમારે જો પ્રેક્ટિસ કરવી હોય તો એના માટે આપણી એપ્લિકેશન છે એમ ધ લર્નિંગ એપ, કે જેમાં હું સ્પોકનના લાઈવ લેક્ચર લઉં છું ઓનલાઈન, જે તમે મારી સાથે જોડાઈ શકો છો. અને ઘણી બધી પ્રેક્ટિસ, અને ઘણા બધા વિદ્યાર્થીઓ કોર્સ પરચેસ કરી લીધો છે. એ લોકોએ ઘણું બધું શીખ્યા છે ને એમ કે છે કે વાહ સર, અને ફક્ત કોર્સની પ્રાઇસ છે 299 299 રૂપિયા છે 1 વર્ષ માટે. બરોબર છે? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું, જેમાં તમામ પ્રકારની પીડીએફ્સ પણ તમને મળશે. રેકોર્ડેડ વિડીયો યુટ્યુબમાં મળે છે તો મળશે જ, એના સિવાયના એક્સ્ટ્રા વિડીયોઝ તમને મળશે, પ્રેક્ટિસના વિડીયો, અને સાથે સાથે મારો લાઈવ સેશન. અને કોઈ પણ સંજોગો વસાત તમે લાઈવ સેશન નથી ભરી શકતા તો એ વિડીયો રેકોર્ડ થઈને પાછો પડી જશે, એમાં ને એમાં મુકાઈ જશે 24 કલાકની અંદર, અને તમે એ વિડીયો પણ પાછો જોઈ શકો છો. અને એમાં હું ડિટેલમાં, જાણે તમે કેમ મારી સાથે ઓફલાઈન ક્લાસ કરતો એવી જ રીતે મોજ મજાથી આપણે ભણાવીએ છીએ અને ઘણા બધાને ફાયદો થાય છે. તો અત્યારે જ હું રિક્વેસ્ટ કરું છું, એની સ્પોકન ઇંગ્લિશ કોર્સની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં જશો ને એટલે આપેલી છે, અથવા તો તમારે એમ ધ લર્નિંગ એપ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. પિંક કલરનો લોગો છે અને એ કરેલો છે, એ આપણી એપ્લિકેશન છે. ડાઉનલોડ કરી લ્યો અને ખાસ જોડાઈ જાઓ મારી સાથે લાઈવ. આજે જ પરચેસ કરી લ્યો. અને આજે વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ છીએ લેક્ચર નંબર 11, સિમ્પલ ફ્યુચર ટેન્સ. ભાઈ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ક્રિયા થતી હોય તો એ કેમ દર્શાવાય. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો નવા વિડીયો જોવા માટે. બરોબર છે? શરૂઆત હવે ભવિષ્યના કોઈ પણ વાક્યો તમે આસાનીથી બનાવી શકશો, એ આપણો આજે મહત્વનો નિયમ છે. સિમ્પલ ફ્યુચર ટેન્સ, સાદું ભવિષ્ય કાળ. તો હવે સૌ પ્રથમ પહેલા ડેફિનેશન. હવે ડેફિનેશન, અને હવે હું થોડુંક આ બાજુ ભરીશ કારણ કે એક સ્ટુડન્ટની કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે સર કે ભણાવો છો બહુ સારું, પણ કે વચ્ચે વચ્ચે બહુ આવો માં કે અમારે સ્ક્રીનશોટ લેવામાં તકલીફ પડે. કીધું કાંઈ વાંધો નહીં, બસ આવું કાંઈ તમને નડતર રૂપ હોય, નથી મજા તો એ તમે મને કોમેન્ટ દ્વારા જણાવી શકો છો કે ભાઈ શું મારે શું. એટલે હું આ બાજુ રહીશ, એટલે તમે સ્ક્રીનશોટ પણ લેતા જાઓ. અને સ્ક્રીનશોટ લેવાની કોઈ એવી ખાસ જરૂરિયાત રહેતી નથી, જ્યારે મન પડે ત્યારે આ વિડીયો ખોલી લેવાનો. ચલો, ડેફિનેશન શું કે છે કે કોઈ પણ પ્રકારની ક્રિયા, ટૂંકમાં કામ, જે ભવિષ્યમાં થવાનું છે એવી ક્રિયાઓને દર્શાવવા માટે આ ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. સિમ્પલ વસ્તુ, હું ઘરે જઈશ, અમે રમવા જાશું, અમે પાણી પીશું, અમે ચા પીશું, તેણી શું કહેવાય સ્વેટર ગૂંથશે, તેણી કૂદકો મારશે, પછી કહેવાય ને કે હું તને ઝાપટ મારીશ, તને ખબર પડશે નહીં. આ બધી ભવિષ્યની વાતો છે. તો જે ક્રિયા થવાની બાકી છે એ ક્રિયાઓ, એવા કામ જે આપણે હજી બાકી કરવાના છે, એને અત્યારે વાત કરવી હોય તો આ કાળનો ઉપયોગ તમે કરી શકો છો. સરસ મજાનું સ્ટ્રક્ચર, એમાં પેલું અફર્મેટિવ, હકાર. વિદ્યાર્થી મિત્રો ખાસ સમજજો, એનું હકાર વાક્ય રચના આવી રીતના છે. સબ્જેક્ટ પેલા કરતા તો બધામાં આવશે જ. તમને વર્તમાનની ભૂતકાળની કડકડાટ આવડે છે એટલે આમાં ચિંતા જેવું રહેશે નહીં. એના પછી વિલ અને શેલ, એના પછી V1. હવે વિલ ક્યારે વપરાય, શેલ ક્યારે વપરાય, એ હું તમને આજે સરસ મજાની માહિતી આપવાનો છું. 100% તમને ક્યારેય ખબર રહેશે એ હશે જ નહીં કે આ વિલ ક્યારે અને ક્યારે શેલ નો ઉપયોગ કરો. જો તમને ક્રિયાપદનું મૂળ રૂપ V1 જ આવશે. સાદા ભવિષ્યકાળમાં વિલ શેલ પ્લસ V1, આટલું યાદ રાખવાનું. સબ્જેક્ટ ને ઓબ્જેક્ટ ને અધર વર્ડ્સ તો બધામાં આવે જ છે. બરોબર છે? તો હવે સૌ પ્રથમ પેલા જોવાની છે કે પેલા કોની સાથે શેલ, કોની સાથે વિલ એનો ઉપયોગ કરી શકો. આઈ
વી, યુ, હી, શી, ઇટ, ધે અને નેમ. કોઈ પણ એક વચન નામ હોય, બહુવચન નામ હોય. તો હવે આઈ અને વી છે એની સાથે તમે શેલ નો ઉપયોગ કરી શકો. યુ, વી છે આ બધા છે એની સાથે વિલ નો ઉપયોગ કરી શકો. અત્યાર સુધી તમને આવી ખબર હોય, પણ વિદ્યાર્થી મિત્રો, આઈ, વી, યુ, હી, શી, ઇટ, કોઈ પણ નામ, બહુવચન નામ હોય, બધાય સાથે તમે વિલ નો ઉપયોગ કરી શકો. હવે હું તમને બધી માહિતી આપી દઉં. જો વાયા ત્યાં આપજો એટલે આજનું કન્ફ્યુઝન દૂર. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ શેલ નો ઉપયોગ અત્યારે આધુનિક સમય પ્રમાણે કોઈ કરતા નથી. બહુ ભાગ્યે જ લોકો શેલ નો ઉપયોગ કરે છે. અત્યારે બધાય વિલ નો જ ઉપયોગ કરે છે. જો તમારે શેલ નો ઉપયોગ કરવો હોય તો તમે આ બે સર્વનામ સાથે જ કરી શકો. આઈ શેલ, વી શેલ, બીજા કોઈ સાથે તમે ઉપયોગ ન કરી શકો. બટ આ વિલ છે ને, વિલ, એનો તમે બધા સાથે ઉપયોગ કરી શકો. તો પ્રશ્ન પાછો એક થાય કે સર તમે આઈ અને વી સાથે શેલ નો ઉપયોગ કરવાનું કીધો, તો આપણે એની સાથે વિલ નો ઉપયોગ ન કરી શકીએ? કરી શકાય. એટલે આઈ અને વી સાથે તમે શેલ નો ઉપયોગ કરી શકો અને વિલ નો ઉપયોગ કરી શકો. આપણે વિલ નો જ ઉપયોગ કરવાનો, ક્યાંય ચિંતા જેવું રહેવું જ ન જોઈએ. બરોબર? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. વિલ બધાય સાથે ઉપયોગ કરી શકો. ગમે ઈ નામ હોય, બહુવચન નામ હોય, રામ અને શ્યામ, સીતા ને ગીતા, નીતા ને મિતા, ગમે ઈ હોય, ધે હોય, ઈટ હોય, ઈ, શી, ઈટ, આઈ, વી, ધે, યુ, ગમે ઈ હોય, બધાય સાથે વિલ નો ઉપયોગ કરી શકો. બટ શેલ નો તમે જ્યારે ત્યારે કરો છો ત્યારે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની, આઈ અને વી. જો તમે યુ શેલ, શી શેલ, હી શેલ, ઇટ શેલ, આની સાથે કોઈ દિવસ તમે શેલ નો ઉપયોગ કરી શકો નહીં, જીવનમાંય નહીં. આ બે સાથે, પણ આનો બધાય સાથે કરાય તો ભાઈ ચિંતા ન કરાય, બધાય સાથે વિલ નો જ ઉપયોગ કરાય. બોલવામાં, લખવા સાથે, વાંચવાનું આવે ત્યારે તો આપણને ખબર છે ભાઈ શેલ એટલે ખબર પડી ગઈ. કોઈ બોલે શેલ તો એ ખબર પડી જાય કે આઈ શેલ ગો ધેર, હું ત્યાં જઈશ, તો ખબર પડી જવાની ને. ઓકે, તો આ વસ્તુ ખબર પડી કે ક્યાં વિલ અને ક્યાં શેલ નો ઉપયોગ કરવાનો. ચલો એક્ઝામ્પલ જુઓ. અહીંયા સરસ મજાનું કે છે કે MS ધોની, મહેન્દ્રસિંહ ધોની ક્રિકેટ રમશે. વિદ્યાર્થી મિત્રો, એક જ વસ્તુ યાદ રાખો, MS ધોની ભાઈ છે ક્રિકેટ રમી લીધું? ના. ક્રિકેટ રમે છે અત્યારે? ના. રમશે. ક્રિકેટ હજી રમશે, હજી રમ્યા નથી કે રમતાય નથી, રમશે, ભવિષ્યની વાત. ક્રિકેટ રમશે. રોનાલ્ડો ફૂટબોલ રમશે. બરોબર છે? તો આ બધી ક્રિયાઓ હજી થવાની બાકી છે. રામ પાણી પીશે. હું ઘરે જઈશ. શું તમે અહીંયા આવશો? શું તમે ત્યાં જશો? તમે ક્યારે આવશો? તમે શું પીશો? તમે શું ખાશો? તમે શું લાવશો? તો જે કાંઈ પણ ક્રિયા થવાની છે એના માટે આ ભવિષ્યકાળનો ઉપયોગ થાય. તો કરતા કોણ છે? MS ધોની. એની સાથે વિલ નો ઉપયોગ, અહીં શેલ નો ઉપયોગ ન કરતા, ખોટું પડશે. MS ધોની વિલ પ્લે, ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે શું? ક્રિકેટ. સિમ્પલ વસ્તુ છે. હું એમ કહું કે હું ઘરે જઈશ, તો હું એટલે આઈ પછી વિલ મૂકવાનું, જવાની વાત છે એટલે આઈ વિલ, ક્રિયાપદનું મૂળ રૂપ મૂકો, ગો ટુ સ્કૂલ અથવા તો ઘરે કે જ્યાં જ્યાં જતા હોય. પછી તેણી ચા પીશે. આપણે કહેતા ને હા તેણી ચા પીશે, તો તેણી એટલે શી. હવે શી ભવિષ્યની વાત છે એટલે વિલ ભૂલવાનું નહીં. શી વિલ શું? તો કે ડ્રિંક. શું પીછે? તો કે ટી. શી વિલ ડ્રિંક ટી. તો આવી રીતના તમામ પ્રકારની વાતો છે એ આવી રીતના થતી હોય છે. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. ચાલો એના પછી નેગેટિવ. નેગેટિવ સ્ટ્રક્ચરમાં શું છે? સબ્જેક્ટ પ્લસ વિલ પ્લસ નોટ પ્લસ V1 પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ. હવે એનું એક્ઝામ્પલ જો, તેઓ આવતીકાલે આવશે નહીં. તેઓ આવતીકાલે આવશે નહીં. જો આવતીકાલે આવશે નહીં ભાઈ, તો તેઓ એટલે પેલા તો શેની વાત છે? તેઓ એટલે શું થાય? ધેય. ધેય સાથે આપણે શેનો ઉપયોગ કરવાનો? વિલ. આપણે બધા સાથે વિલ. ધેય વિલ મૂકી દીધું. ક્રિયા શું થાય છે? આવવાની. ધેય વિલ, પણ નકાર છે એટલે ધેય વિલ પછી નોટ મૂકવું પડે. ધેય વિલ નોટ. ક્રિયાપદ આવવું એટલે કમ. ધેય વિલ નોટ કમ. આવતીકાલે એટલે ટુમોરો. આવી રીતના મૂકી દેવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમે એવું જોયું હતું કે ડુ નોટ છે તો એને તમે શોર્ટ ફોર્મમાં ડોન્ટ કહી શકાય.
ડઝ નોટ છે તો ડઝન્ટ કહી શકાય, ઇઝ નોટ છે તો ઇઝન્ટ કહી શકાય, આર નોટ છે તો આરન્ટ કહી શકાય, વોઝ નોટ છે તો વોઝન્ટ કહી શકાય, વર નોટ છે તો વરન્ટ કહી શકાય, હેઝ નોટ છે તો હેઝન્ટ કહી શકાય, હેવ નોટ તો હેવન્ટ કહી શકાય. તો વિલ નોટ ને શું કહેવાય? તો આપણને મગજમાં એક જ વસ્તુ આવે, વિલન્ટ. સાહેબ વિલન્ટ કહેશે. અરે કોઈ દી આવું કહેતા ને આબરૂ વહી જશે. વિલ નોટ નું શોર્ટ ફોર્મ થાય છે WONT. ખાસ લખી લેજો, વિલ નોટ નું શોર્ટ ફોર્મ થાય છે વોન્ટ, અને વચાય શું? આઈ વોન્ટ કમ ટુ માય હેર. આઈ વોન્ટ એટલે WONT. હજી એક વોન્ટ આવે WANT. તો આ વોન્ટ એટલે તો મારી ઈચ્છા છે એવું થાય, પણ આ વોન્ટ અહીંયા કોઈ દી નો આવે. એમ કહી દે આવે ધે વોન્ટ કમ, એ મિનિંગ શું થયો? ક્યાંય નો થાય, અત્યારે નો આવે. એટલે વિલ નોટ નું શોર્ટ ફોર્મ ક્યારેય કોઈ પૂછે એટલે WONT. હજી એક વસ્તુ આપણે આવી રીતના હોય ને ઘણીવાર આઈ વિલ, તો આઈ વિલ ને શોર્ટ ફોર્મ તરીકે તમે આવી રીતના ઘણીવાર જોયું છે, આઈ ડેશ પછી એલ. તો આઈ ડેશ એલ ડબલ હોય ને ત્યારે આનું ફૂલ ફોર્મ છે, સોરી શોર્ટ ફોર્મ છે આઈ વિલ. એને આવી રીતના લખાય. આને વચાય શું ખબર છે? આઈલ. શું વચાય? આઈલ. આઈલ ગો ધેર, આઈલ કમ બેક, આઈલ કોલ યુ, આઈલ જે કાંઈ છે અને આઈલ વચાય. આને આઈ વિલ, બરોબર? એટલે આ વસ્તુ બધી ધ્યાનમાં રાખવાની. આ ડબલ આવું ક્યારેય આવે ને તો સમજી લેવાનું, અને આઈલ વચાય, આઈ વિલ. પછી વિલ નોટ નું શોર્ટ ફોર્મ વોન્ટ. આ બધી નાની નાની વસ્તુઓ ખબર હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચાલો તો હવે એના પછી આપણે આનું એક્ઝામ્પલ જોયો, they will not come tomorrow. થઈ ગયું. ચાલો તો નેગેટિવ અહીંયા પૂરું. હવે ઇન્ટ્રોગેટિવ. ઇન્ટ્રોગેટિવમાં શરૂઆત ક્યાંથી થાય? વિલ, પણ આ કેપિટલ આવે W. આ ખાસ ધ્યાનમાં રાખવાનું. વિલ પ્લસ સબ્જેક્ટ પ્લસ V1 પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ્સ. આને આપણે નોન WH વાળી વાક્ય રચના પણ કહેશું, બરોબર? WH માં જે WH વાળા શબ્દોથી પ્રશ્ન પૂછાય એને WH વાળી કહેવાય. આ નોન WH છે. એક્ઝામ્પલ જુઓ, શું તમે અંગ્રેજી બોલશો? હા અથવા તો ના. તો શું તમે અંગ્રેજી બોલશો એટલે અહીંયા શરૂઆત થશે વિલ. વિલ પછી સબ્જેક્ટ શું છે? તમે. તમે એટલે યુ. વિલ યુ સ્પીક? વિલ યુ સ્પીક ઇન ઇંગ્લિશ? ક્વેશ્ચન માર્ક. વિલ યુ સ્પીક ઇન ઇંગ્લિશ? શું તમે અંગ્રેજીમાં બોલશો? શું તમે ઘરે આવશો? વિલ યુ કમ હોમ એટ હોમ? શું તમે દુબઈ જશો? વિલ યુ ગો ટુ દુબઈ? શું તમે આઈસ્ક્રીમ ખાશો? વિલ યુ ઈટ એન આઈસ્ક્રીમ? જેટલા પણ છે વિલ મૂકો, યુ કરતા જે કોની વાત કરતા હોય એનું મૂકો, ક્રિયાપદ મૂકો અને પછી કર્મ મૂકી દો. સિમ્પલ વસ્તુ છે, બહુ સારી, આમ સિમ્પલ. ચાલો એના પછી WH ફેમિલીની, તો કે આગળ કાંઈ નથી કરવાનું. જે નોન WH વાળી વાક્ય રચના હતી એમાં આગળ ડબલ મૂકજો. અહીંથી તો બધી એમના સેમ જ વાક્ય રચના છે એટલે તમને ત્યારે ખ્યાલ આવી જશે. ચલો એના પછી એક્ઝામ્પલ જો, તમે અંગ્રેજીમાં શું બોલશો? હવે આની પહેલા હતું કે શું તમે અંગ્રેજી બોલશો અથવા તો શું તમે અંગ્રેજીમાં બોલશો, તો એ શું આગળ હોય ત્યારે વોટ નથી. અહીંયા તો તમે અંગ્રેજીમાં ભાઈ શું બોલશો, બોલો શું તમે બોલશો, તો એ શું તમે બોલશો તો નોન WH થી વાક્ય બનાવવાનું, તો વિલ થી બનાવવાનું. તમે શું બોલશો તો એ શું એટલે માહિતી માંગે છે તો વોટ થી બનાવવાનું થાય, બરોબર? તો જુઓ, વોટ પેલા WH વાળો શબ્દ મૂક્યો, પછી વિલ, વોટ વિલ પછી કરતા યુ, વોટ વિલ યુ સ્પીક ઇન ઇંગ્લિશ? તમે ઇંગ્લિશમાં ભાઈ શું બોલશો, તો આવી રીતના વાક્ય થશે. તમે એમ કહો કે તમે શું પીશો? વોટ વિલ યુ ડ્રિંક? તમે ક્યારે આવશો? વેન વિલ યુ કમ? તમે ક્યારે જાશો? વેન વિલ યુ ગો? તમે શું લાવશો? વોટ વિલ યુ બ્રિંગ? તમે શું લેશો? વોટ વિલ યુ ટેક? અથવા તો અહીંયા ઘણી વાર એમ કે ભાઈ તમે શું લેશો તો વોટ વુડ યુ લાઈક ટુ હેવ? પણ એ હજી વુડ વાળા અને શુડ વાળા આપણે જ્યારે સ્પોકન નો લેક્ચર આગળ આવશે ત્યારે આપણે એની ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આવી અંગ્રેજીમાં હું બધી પ્રેક્ટિસ આપણા એપ્લિકેશન થ્રુ બધાને લાઈવ કરાવું છું અને બધાને એટલો બધો ફેર પડે. અહીંયા તો હું લિમિટેડ વસ્તુ જ કરાવી શકું, પણ ત્યાં તો હું ખુલીને બધું ભણાવું છું, એટલે ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની. WH ફેમિલીમાં ઓબ્જેક્ટ આગળ આવે. આની બધી ચર્ચાઓ, ક્યાં શું કામ ઓબ્જેક્ટ આવે, ક્યાં WH સ્ટાર, આવું તમે યુટ્યુબમાં ક્યાંય જોવા નહીં મળે. આ ફક્ત ને ફક્ત વિજય નાક્યની ચેનલમાં જોવા મળે, બરોબર? અને એના માટે અને આગળનો WH ફેમિલી વાળો વિડીયો જોઈ લેશો ને એટલે આ બધી માહિતી તમને મળી જશે. તો વિલ પ્લસ સબ્જેક્ટ પ્લસ V1 પ્લસ ઓબ્જેક્ટ. તમે કયું પુસ્તક? હવે અહીંયા કયું એટલે શું થાય? વિચ. એટલે ચાર શબ્દો, વિચ, વુઝ, હાઉ મેની, હાઉ મચ થી પ્રશ્ન પૂછાય ને ત્યારે WH વાળા શબ્દ જ કહેવાય, વિચ, વુઝ, હાઉ મેની, હાઉ મચ. ત્યારે ઓબ્જેક્ટ હોય ને એની સાથે જ આવે.
આની બધી ગાથા મેં અહીંયા ગાયેલી છે, ડિટેલમાં જોઈ લેજો. તમે કયું પુસ્તક, કયું એટલે તો કે which. હવે આ પુસ્તક એ ઓબ્જેક્ટ છે તો આને ભેગું જ લઈ લેવાનું. which book will you read? તમે કયું પુસ્તક વાંચશો? આવી ગયું which book will you read. ચલો એના પછી who વાળી છેલ્લી વાક્ય રચના. કાંઈ નથી કરવાનું. આની સિમ્પલ વાક્ય રચના સબ્જેક્ટ એટલે કે will પ્લસ V1 પ્લસ ઓબ્જેક્ટ પ્લસ અધર વર્ડ. આ હકાર વાક્ય રચના હોય ને ત્યાંથી સબ્જેક્ટ કાઢી અને who લગાડી દેવાનો, છેલ્લે ક્વેશ્ચન માર્ક લગાડી દો એટલે ડબલ H વાળી વાક્ય રચના થઈ જાય. બધાય કાળની આમ જ થાય. બરોબર છે. તો who will પછી એટલે આમાં પ્રશ્ન હોય કોણ મોબાઈલ ખરીદશે? કોણ એટલે who પછી will પછી ક્રિયાપદ ખરીદવું. who will buy મોબાઈલ થઈ ગયું. who will buy a mobile. તો વિદ્યાર્થી મિત્રો સિમ્પલ વસ્તુ છે, આમાં કાંઈ એટલે કાંઈ છે નહીં. અહીંયા આપણો સિમ્પલ ફ્યુચર ટેન્સ કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ખાસ તો કોમેન્ટ કરી દેજો કેવો લાગે છે અને કયા કયા વિડીયો હવે નેક્સ્ટ આપણે લાવવા જોઈએ, કારણ કે હજી કાર્ડ બધા પૂરા થશે પછી નેક્સ્ટ વિડીયો આવશે. ખાસ તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી વિદ્યાર્થી મિત્રો આપણો કોર્સ પરચેસ કરી લ્યો. 1 વર્ષ માટે આપણે 299 રૂપિયામાં જ ફક્ત અનલિમિટેડ પ્રેક્ટિસ કરાવીએ છીએ. બરોબર, એટલે ખાસ તો એ કરવાનું છે જેથી તમારો જે ઇમ્પ્રૂવ છે, ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરવાનું છે એ ફટાફટ થઈ જાય અને તમે હું લાઈવ મળી શકીએ. બરોબર છે. ઘણું બધું અહીંયા છે, તમે અહીંયા ડાઉનલોડ કરશો એટલે ખ્યાલ આવી જશે. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો. તમે જેમ દર વખતે પ્રેમ આપો છો એમ લાઈક દ્વારા પ્રેમ આપજો. બરોબર છે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ બધાને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને શેર કરો. 5, 10, 15, 20 વ્યક્તિને શેર કરશો તો એ મને આનું શું કહેવાય ગુરુ દક્ષિણા સ્વરૂપે તમે આપી શકો છો. ઓકે, નવા વિડીયો લેક્ચરમાં ફરી પાછા મળીશું. થેન્ક યુ, ધન્યવાદ.